नमस्ते विद्यार्थी मित्रों, संस्कार विद्यालय में आप सबनु स्वागत छे। आज आप धोरण बे विषय कलोल गुजराती अने पर्यावरण अठवाडिक जे आप टेस्ट आवे छे वीकली टेस्ट एनु परीक्षानु पेपर जोशु। एमा आपणे आजे 29/1/2022 छे तेनु पेपर जोशु। तो सौथी पहेलो प्रश्न आपणे जोईए। प्रश्न नंबर एक, नीचेना प्रश्नोना एक वाक्य में जवाब लखो, कोईपण 5 अने केटला 5 मार्क छे। पहेलो प्रश्न जोईए, बिल्लीनी गाड़ी कोण खेचतुं हतुं? बिल्लीबेन हता, एनी गाड़ी कोणे खेची हती? तो के बिल्लीनी गाड़ी डेडको खेचतुं हतुं। हवे बीजो प्रश्न जोईए, बिल्ली क्यां जवा तैयार थई? तो बिल्ली दिल्ली जवा तैयार थई, एटले बिल्लीबेन ने दिल्ली जवुं हतुं एटले तैयार थया हता। त्यारबाद हवे त्रीजो प्रश्न जोईए आपणे, के बिल्लीनी गाड़ी सेनी बनेली हती? बिल्लीबेन दिल्ली जता हता, आपणे जोयुं तो एनी गाड़ी केनी बनेली हती? तो बिल्लीनी गाड़ी लाकड़ानी बनेली हती, एटले बिल्लीबेन जे गाड़ीमां जवाना हता ई केनी हती? लाकड़ानी हती। ત્યારબાદ હવે ચોથો પ્રશ્ન જોઈએ આપણે। ચોથો પ્રશ્ન શું છે? તો કે ઈના બજારમાં કોની સાથે ફળો લેવા ગઈ? એટલે ઈના છે એ કોની સાથે ફળો લેવા ગઈ? તો જવાબમાં શું આવશે? ઈના તેની મમ્મી સાથે બજારમાં ફળો લેવા ગઈ, એટલે એની મમ્મી સાથે ફળ લેવા ગઈ। ત્યારબાદ પાંચમો પ્રશ્ન જોઈએ। પાંચમો પ્રશ્ન શું છે? તો કે ગણપત કાકા શું રિપેર કરે છે? ગણપત કાકા શું રિપેર કરવાનું કામ કરતા હતા? એનો જવાબ જોઈએ, તો ગણપત કાકા મોટી મોટી કાર રિપેર કરે છે, એટલે કે જે ફોર વ્હીલ આવતી હોય મોટી કાર એ રિપેર કરવાનું કામ કરતા હતા। ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન, મીનાએ દુકાનના પાટિયા પર શું નામ વાંચ્યું? દરેક દુકાન હોય કેની દુકાન છે એવું શું નામ લખેલું હોય? તો મીના છે એને શું નામ વાંચ્યું હતું દુકાનના પાટિયા પર? તો મીનાએ દુકાનના પાટિયા પર ગણપત ગેરેજવાલા નામ વાંચ્યું હતું, એટલે આ ગણપત ગેરેજવાલા છે એનું નામ વાંચેલું હતું। તો આ હતો વિદ્યાર્થી મિત્રો આપણો પ્રશ્ન નંબર 1। એના કેટલા આપણે 6 પ્રશ્ન જોયા, તમે કોઈ પણ 5 પ્રશ્ન લખશો તો પણ ચાલશે। ત્યારબાદ હવે પ્રશ્ન નંબર 2। પ્રશ્ન નંબર 2 જોઈએ, શું છે? બિલ્લી માસીને આવું કોણ કહી શકે તે કૌંસમાંથી શોધીને લખો। કોઈ પણ 4 લખવાના છે અને 4 માર્ક છે। તો બિલ્લી માસીને કોણે શું કીધું એના માટે કૌંસ આપ્યા છે। પહેલું નામ શું છે? દરજી, બીજું સુથાર, ત્રીજું મોચી, ચોથું ખેડૂત, પછી કુંભાર, લુહાર અને ધોબી, એટલું આપણે કૌંસમાં નામ આપેલા છે। હવે આપણે જોતા જશું એક એક પછી એક એક। તો પહેલું જોઈએ, લો આ સિવાય ગયું તમારું ફ્રોક। તો ફ્રોક સિવાયનું કામ કોનું હોય છે? દરજીભાઈનું હતું, એટલે એમાં શું આવશે? આપણે કૌંસનો જે પહેલો શબ્દ છે એ આવશે દરજી, એટલે લો આ ફ્રોક સિવાય તમારું સિવાય ગયું તમારું ફ્રોક, એમાં જવાબમાં શું આવશે? દરજી। પછી બીજું, લાવો 5 રૂપિયા, લો આ તમારો ઘડો, એવું કોને કીધું? કુંભારે, કેમ કે ઘડા ઘડવાનું કામ છે એ કોણ કરતું હોય છે? કુંભાર કરતું હોય છે, એટલે એમાં જવાબમાં આવશે કુંભાર। પછી ત્રીજું જોઈએ, આ ચમકતા ચંપલ લઈ લો, તો ચંપલનું કામ કોણ કરતું હોય છે? મોચી, મોચી છે એ ચંપલ નવા બનાવી પણ આપે, જૂના ચંપલ છે એ સાંધી પણ આપે, તો ચંપલનું જે કામ કરતું હોય એને શું કહેવાય? મોચી। પછી ચોથું, આજે જ ખેતરમાંથી કપાસ કાઢ્યો છે, તો ખેતરમાં જે વ્યક્તિ કામ કરતું હોય એને શું કહેવાય? ખેડૂત। તો બિલી માસીને કપાસ કોને આપ્યો હતો? ખેડૂત, તો એમાં જવાબમાં આવશે ખેડૂત। ત્યારબાદ પાંચમું જોઈએ આપણે, ગાડી સારા લાકડાની બનાવી છે, 500 રૂપિયાની થશે હો, આવું કોણે કીધું હતું? તો કે સુથારભાઈ, કેમ કે બિલ્લીબેનને ક્યાં જવું હતું? દિલ્હી જવું હતું, એના માટે એને શું કર્યું હતું? લાકડાની
गाड़ी बनाई थी अने गाड़ी छे केवी सारा लाकड़ानी बनावेली हती अने ना 500 रुपया थशे हो एवुं अने कोने कीधुं सुथार काकाए एने कीधुं एटले जवाबमां आवशे सुथार। त्यारबाद आपणे त्रीजो प्रश्न जोईए। प्रश्न नंबर 3 अ નીચેના વાક્યો સાચા હોય તો રાઈટ અને ખોટા હોય તો ચોકડીની નિશાની કરો। 3 માર્ક અને કોઈ પણ 3 કરવાના છે। તો પહેલું જોઈએ સુથારે ખુરશી સીવી દીધી તો વાક્ય કેવું આવશે? ખોટું આવશે કેમ કે બિલીબેનને સુથારભાઈ શું કરી દીધું હતું? ગાડી બનાવી આપી હતી। ત્યારબાદ બીજું દરજીએ બિલી માસીને કપાસ આપ્યો તો એ વિધાન પણ કેવું આવશે? ખોટું આવશે કેમ કે દરજીએ બિલી માસીને શું ફ્રોક સીવીને આપ્યું હતું, કપાસ તો ખેડૂત ભાઈ આપ્યો હતો। ત્યારબાદ ચોથું ધોબીએ બિલીને કપડાં ધોઈ આપ્યા તો આ વિધાન કેવું આવશે? સાચું આવશે। અને ચોથું પિંજારો માટી ગુંદીને માટલા બનાવે છે તો એમાં શું આવશે? ખોટું આવશે। માટી ગુંદીને માટલા કોણ બનાવે? કુંભાર બનાવે। પિંજારોએ તો શું કરવાનું હોય? રૂ પિંજી અને ગાદલા બનાવવાના હોય છે એટલે શું આવશે એ વાક્ય છે એ પણ ખોટું આવશે। હવે આપણે પ્રશ્ન નંબર 3 બ જોઈએ। પહેલાં શું થશે અને પછી શું થશે તે ચિત્રોને ક્રમ આપી બતાવો। એટલે આપણે ચિત્રો છે એને નંબર આપીને કહેવાનું છે કે પહેલાં શું થશે અને પછીનું કામ છે એને નંબર આપવાના છે। તો આયા પહેલું છે આપણને શું નમૂનારૂપ તૈયાર આપ્યું છે તો પહેલું શું છે? ઈંટ છે। એ પહેલી તો આપણે દિવાલ ચણવા માટે શું જોશે? ઈંટ જોશે। તો ઈંટ છે એ અલગ અલગ હશે તો ઈંટને શું આપશું? એક નંબર આપ્યો। ત્યારબાદ શું કરશે? કડીઓ છે એ ઈંટ ઉપર ઈંટ રાખી અને શું કરશે? એની દિવાલ ચણવાનું કામ કરશે। ત્યારબાદ શું થશે? એ દિવાલ છે એની ઉપર પ્લાસ્ટર કરવાનું કામ થશે અને સૌથી છેલ્લે આ બધી ઈંટો ભેગી થઈ કડિયાએ ચણી એટલે પછી છેલ્લે આવી શું બની જશે? ઇમારત બની જશે। તો હવે એવી જ રીતે આપણને બીજું જે આપ્યું છે ચિત્ર એ કેનું? ચિત્ર મોચીનું છે। તો પહેલાં મોચી છે એ શું કરે છે? ચામડું છે એને વ્યવસ્થિત રીતે સાફ કરે છે તો એને શું નંબર આપીશું? આપણે એક નંબર આપીશું। પછી મોચી છે એ શું કરે છે? એમાંથી બૂટ સીવે છે। તાર ભાઈ છે બૂટ સીવાનું કામ કરે છે મોચી તો ત્યાં શું આપીશું? આપણે બે નંબર આપીશું। ત્યારબાદ બૂટ સીવાઈ ગયા પછી શું કરવામાં આવે છે? એમાં પોલીશ કરવામાં આવે છે તો આ ચિત્ર છે કેનું? પોલીશ કરતા હોય એનું છે તો એટલે એને 3 નંબર આપીશું। અને છેલ્લે બૂટ તૈયાર થઈ ગયા એને શું નંબર આપીશું? આપણે 4 નંબર આપીશું। એવી જ રીતે હવે શું છે? ખેડૂતનું ચિત્ર આપેલું છે તો સૌથી પહેલાં ખેડૂત છે એ શું કરે છે? ખેતર છે એમાં ખેડવાનું કામ કરે છે તો એને શું નંબર આપીશું? એક નંબર આપીશું। એ ખેતર ખેડી અને પાક ઉગાડશે ત્યારબાદ શું કરશે? એને પાણી પાવાનું કામ કરશે તો પાણી જે પાય છે ચિત્ર છે ત્યાં શું નંબર આપીશું? આપણે 2 નંબર આપીશું। પછી જે પાક તૈયાર થાય એને શું કરવા છે? કાપવાનું કામ કરે છે તો એને શું નંબર આપીશું? 3 નંબર આપીશું। અને આ બધો જ પાક તૈયાર થઈ જાય એનો ઢગલો કરી અને પેક કરવામાં આવે છે તો એને કેટલા નંબર આપીશું? 4 નંબર આપીશું। ત્યારબાદ હવે આપણે પ્રશ્ન નંબર 4 જોઈએ। તો નીચેની ખાલી જગ્યા કારીગરનો મેળો ગીતના આધારે પૂરો, કોઈ પણ 5 અને 5 માર્ક છે એના માટે પહેલાં શું આપ્યા છે? કૌંસ આપ્યા છે। પહેલો શબ્દ છે ધમણ, ફુવારો, લાકડા કામ, ચણી ચણીને, જોત જોતામાં પોલીસ। ખાલી જગ્યામાં જે શબ્દ બંધ બેસતો હશે તે આપણે લખીશું। તો પહેલી ખાલી જગ્યા એ તો ઈંટ માટી માટીથી ખાલી જગ્યાને મહેલ બનાવે તો ચણી ચણીને શું બનાવે છે? મહેલ બનાવે છે। તો એ તો ઈંટ માટીથી ચણી ચણીને મહેલ બનાવે છે। ત્યારબાદ બીજું કાપડ કાપી ખાલી જગ્યા કોટ બનાવે તો શું આવશે જવાબમાં? જોત જોતામાં। કાપડ કાપી જોત જોતામાં કોટ બનાવે છે। પછી ત્રીજું ખાલી જગ્યા છાટી વાળ કાપી વટ પાડી દે છે તો શું આવશે? ફુવારો। વાણંદ છે એ ફુવારો છે એથી
ફુવારો મારતા જાય અને વાળ કાપતા જાય અને પછી શું કરી દે આપણે વટ પડે એવા વાળ છે એ કટિંગ કરી દે તો એમાં શું આવશે ફુવારો છાંટી વાળ કાપી વટ પાડી દે છે ચોથું એરણ અને ખાલી જગ્યા લઈને આવ્યા લુહાર ભાઈ તો લુહાર પાસે એરણ અને બીજું શું હોય છે ધમણ તો એરણ અને ધમણ લઈને આવ્યા લુહાર ભાઈ પાંચમું રામપીને ખાલી જગ્યા લઈને મોચી ભાઈ તો એમાં જવાબમાં શું આવશે પોલીસ આવશે તો રામપીને પોલીસ લઈને મોચી ભાઈ અને ખાલી જગ્યા કરીને રંગ ચડાવે તો લાકડા કામ કરી અને રંગ ચડાવે છે એટલે લાકડાની કોઈ પણ વસ્તુ આપણે બનાવીએ અને પછી શું કરવામાં આવે છે ઉપર કલર કરવામાં આવે છે ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ નીચે જણાવેલા સાધનો સામે તેને વાપરવાનું નામ કોષમાંથી શોધીને લખો એટલે કઈ વ્યક્તિ કયું સાધન વાપરે છે એ આપણે કહેવાનું છે છ માર્ક છે અને કોઈ પણ છ લખવાના છે તો પેલું શું આપેલું છે કૌંસમાં ધોબી વાણંદ કુંભાર સુથાર દરજી લુહાર તો હવે એક નમૂનાનું તમને આપી દીધું છે લખીને જવાબમાં નમૂનામાં શું છે ઇસ્ત્રી તો ઇસ્ત્રી કોણ કરે છે ધોબી તો ધોબીનું સાધન છે ઇસ્ત્રી પછી બી પેલું કાતર તો કાતર કોની પાસે હોય વાણંદ પાસે એટલે કાતરમાં શું લખીશું વાણંદ પછી છે કરવત તો કરવતનો ઉપયોગ કોણ કરે સુથાર એટલે એમાં લખીશું સુથાર ત્યારબાદ ચાકડો તો માટલા બનાવવા કુંભાર છે એ ચાકડાનો ઉપયોગ કરતો હોય છે તેમાં લખીશું આપણે કુંભાર પછી સીવવાનો સંચો સીવવાનો સંચો કોની પાસે હોય દરજી પાસે તેમાં લખીશું દરજી અને ધોકો તો ધોકો છે કપડાં ધોવા માટે કોણ વાપરતા હોય છે ધોબી તો ધોકો છે એ મેઇન સાધન તરીકે કોનું આવશે આમાંથી ધોબીનું આવશે એટલે એમાં લખીશું ધોબી પછી છે મેઝર ટેપ તો દરજી છે એ માપ લેવા માટે મેઝર ટેપનો ઉપયોગ કરે છે એટલે એમાં લખીશું દરજી અને ત્યારબાદ સાતમું છે હથોડી તો હથોડીનો ઉપયોગ કોણ કરે છે લુહાર એટલે એમાં લખીશું લુહાર તો વિદ્યાર્થી મિત્રો આ હતું આજનું આપણું ધોરણ 2 નું વીકલી ટેસ્ટનું પેપર અસ્તું